अपन चिंतन की धारा बदल दो, रोग चिंता का मिट जाएगा। कर तपस्या करो याद शिव को, दिल को आराम मिल जाएगा। अपन चिंतन की धारा बदल दो, रोग चिंता का मिट जाएगा। अपन चिंतन की धारा बदल दो। शुचिता के संकल्प लाओ, दर सुखों का वो खुल जाएगा। अपने चिंतन की धारा बदल दो, रोग चिंता का मिट जाएगा। अपने चिंतन की धारा बदल दो। सोचोगे वैसा बनोगे, बोल और कर्म बदलेंगे सारे। जैसा सोचोगे वैसा बनोगे, बोल और कर्म बदलेंगे सारे। कर्म में योग कर दो शामिल, योग ही जिंदगी को सवारे। योग ही जिंदगी को सवारे। अपनी वाणी से अमृत लुटाओ, बोल वरदानी बन जाएगा। अपने चिंतन की धारा बदल दो, रोग चिंता का मिट जाएगा। अपने चिंतन की धारा बदल दो। जिंदगी की भटकती ये नैया, पार होगी तपस्या के बल से। जिंदगी की भटकती ये नैया, पार होगी तपस्या के बल से। सब मुश्किलें पार कर दो, अपनी रूहानी ताकत के बल से। अपनी रूहानी ताकत के बल से, शिव पिता ही है अपना सहारा। उनकी यादों में सुख पाएगा। अपने चिंतन की धारा बदल दो, रोग चिंता का मिट जाएगा। कर तपस्या करो याद शिव को, दिल को आराम मिल जाएगा। अपने चिंतन
की धारा बदल दो। शांति, ओम शांति। ओके, गुड मॉर्निंग। गुड मॉर्निंग, आप लोगों के वहां गुड इवनिंग। गुड इवनिंग, तमारो खूब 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 कैलिफोर्निया ना अनुभूति रिट्रीट सेंटर मां स्वागत छे, स्वागत छे, स्वागत छे। जो के नाम तो कैलिफोर्निया नु छे, परंतु यहां आखा अमेरिका माथी अने भारत थी पण घणा बधा छोड़ायेला छे। अने आजे तमारी साथे दोढ़ कलाकनी आध्यात्मिक चर्चानी जर्नी पर रहेशे। तो आपणे बधा ज रूपा दीदीनुं केशोजी थी जे आपणी पासे आव्या छे एमनुं स्वागत करीए छे। वेलकम वेलकम वेलकम। रूपा दीदीना परिचयमां हूँ तमने आपने कहूँ तो रूपा दीदी जे छे खूबज बाल्यकालथी ज एमनो आखो परिवार जे छे ए आ बाबाना आध्यात्मिक ज्ञान साथे जोड़ायेला छे। अने 1976 थी आपे पोतानुं जीवन समर्पित कर्युं छे आ ईश्वरीय सेवामां। रूपाबेन पाछला घणा वर्षोथी केशोदनी अंदर 4 सेवा केन्द्र अने 50 गीता पाठशाळाना संचालन माटे परमात्माए निमित्त बनावेला छे। आप जेम आपणने खबर छे के ब्रह्माकुमारीसनी घणी बधी 18 विंग्स मेन विंग्स छे, तो एमां एज्युकेशन विंग, ग्राम विकास विंग अने युवा विंगना विभिन्न अभियानो जे चाले छे। कारण के जे भी विंग्स होय छे ए लोकोनी पर्टिक्युलर सेवाओ होय छे, तो एमां गाम गाममां जईने परमात्मानी आध्यात्मिकतानी ज्योत जगावानुं काम जे छे नुं सफळ कार्य जे छे आजे रूपाबेन आटला वर्षोथी 1969 થી કરી રહ્યા છે। તો 40 વર્ષ સુધી પરમાત્માની જ્યોત જગાવીને આટલી આત્માઓનો ઉદ્ધાર જે એમણે કર્યો છે એ અવર્ણનીય છે। તો આજે આપણને ખૂબ જ સુંદર ટોપિક સાથે રૂપાબેન સમજાવશે કે જે આપણે કેટલો બી પ્રયત્ન કરીએ પણ વ્યર્થ થી મનને અને સમયને, મનને મુક્ત અને સમયને સફળ કેવી રીતે કરી શકીએ। તો રૂપાબેન થેન્ક યુ સો મચ અને ખૂબ ખૂબ આભાર અમારું ઇન્વિટેશન સ્વીકારવા માટે। અને બધાને ખબર છે કે સૌરાષ્ટ્રમાં ધોધમાર વરસાદ થઈ રહ્યો છે અને એની અંદર પણ રૂપાબેન આટલી બધી પોતાને અકોમોડેટ કરીને આપણી પાસે આવ્યા છે એની માટે ખૂબ ખૂબ આભાર। થેન્ક યુ રૂપાબેન। પ્રથમ આપણે કન્ટિન્યુ 6:15-20 મિનિટ માટે યોગ કરીશ। કોઈ પણ જ્ઞાનના ટોપિકને સમજવાની સાથે ધારણ કરવાની શક્તિ માટે જરૂરી છે યોગ, રાજયોગ। તો બાબાએ જે આપણને શીખવાડ્યું છે એ સુંદર શ્રેષ્ઠ સહજ રાજયોગનો અભ્યાસ કરીએ કોમેન્ટરી સાથે। આવો, કેટલો સુંદર ભારતમાં સુપ્રભાત અને આપને ત્યાં સુંદર સાંજનો ટાઈમ, સંધ્યાકાળનો સમય, બંનેનું મિલન થઈ રહ્યું છે એટલે સોનામાં સુહાગ। સમય અને પ્રકૃતિ પણ બહુ જ વિશેષ યોગ અને યાદમાં મદદરૂપ છે। તો આવો આપણે એક અલૌકિક, અનોખી આંતરિક જગતની યાત્રા કરીએ, બહુ પાવરફુલ યાત્રા કરીએ। એટલે આજે આપણે જે વિષય બ્રહ્માકુમારી વૈશાલી બેને આપ્યો છે, વ્યર્થથી મુક્તિ, સમયને સફળ કરીએ, તો એ ટોપિકને
ન માત્ર સાંભળીએ પણ પૂર્ણ આપણે સમર્થ શક્તિશાળી બની જઈએ, એટલે પાવરફુલ યાદની યાત્રા કરીએ. પ્રથમ પરમાત્માની શ્રીમત પ્રમાણે સ્વયંના સ્વરૂપને મન અને બુદ્ધિના ચક્ષુથી જોવાની કોશિશ કરી. હું એક ઝગમગતી જ્યોત, પ્રકાશનો પુંજ, શરીરથી ડિટેચ, ન્યારી અને પ્યારી આત્મા છું, આત્મા છું, આત્મા છું. કેટલું મારું પરમ સૌભાગ્ય છે કે મને મારી સ્વયંની સત્ય ઓળખ મળી ગઈ છે. જે પણ બધા પોસ્ટ પોઝિશન, નામ, રૂપ, એ બધું જ આ શરીર રૂપે વસ્ત્રનું છે. હું એ બધા લેબલ થી ન્યારો, આકાશમાં દેખાતા સિતારાની જેમ ચમકતી, સ્ટાર માફક જ્યોતિર્બિંદુ આત્મા છું. કોશિશ કરો, હું આત્મા આત્માને નિહાળું છું. મેં કોણ, મેરા કોણ, હું એક શુદ્ધ પ્યોર દિવ્ય આત્મા છું. અને કેટલા સુંદર ડાયરેક્ટ પરમાત્માના સિલેક્ટેડ બાળકો, એ પણ વિભિન્ન દેશોમાં વિભિન્ન સ્થાનો પર ઉપસ્થિત પરમાત્માની નજરમાં જે આવી ચૂક્યા છે, ભગવાનના નયનોના નૂર છે અને એ જહાનના પણ નૂર છે, એવા આત્માઓ સાથે, શ્રેષ્ઠ બ્રાહ્મણ આત્માઓ સાથે મારો સંપર્ક થઈ રહ્યો છે. વાહ બાબા, વાહ મારું ભાગ્ય અને વાહ ડ્રામા. બહુ જ વન્ડરફુલ, વન્ડરફુલ, કમાલ, કમાલ સે યારા બાપ દાદાની, અર્થાત જ્યોતિ સ્વરૂપ પરમાત્મા શિવ બાબા અને એમનું સાકાર માધ્યમ પિતાશ્રી પ્રજાપિતા બ્રહ્મા બાબા, યારથી જેને બાપ દાદા કહીએ છીએ. ખૂબ ખૂબ થેન્ક્સ તો બાપ દાદાને છે કે સર્વત્ર ચાલી રહેલ આ વિકટ પરિસ્થિતિની અંદર પણ, કોવિડના ચારે બાજુ જ્યારે થર્ડ લહેર પણ ભારત સુધી પણ આવી ગઈ છે, એવા એક તનાવ ભર્યા વાતાવરણમાં બાબાએ બાળકોને ઓર ઊંચા લઈ જઈ રહ્યા છે. બધાથી ન્યારા પ્યારા રહીને, બધી પરિસ્થિતિઓના પ્રભાવથી પણ ન્યારા રહીને, કેટલું સુંદર પરમાત્મા મિલન અને સાકારમાં બ્રાહ્મણો સાથે મિલન મનાવવાનો મોકો મળી ગયો છે. આપ સર્વ પણ અનુભૂતિ કરી રહ્યા છો ને, જરા આપને આજની પણ ઘટના બતાવું. બ્રહ્માકુમારી વૈશાલી બેન સાથે જોયા નથી, મળ્યા તો હોઈશું મધુબનમાં, પણ આમ મુલાકાત નથી થઈ. પરંતુ બાબાએ બાળકો માટે જ સમજો કે જે આ સાયન્સના સાધનો બનાવ્યા છે એનાથી સંપર્ક થઈ રહ્યો છે. તો વાત હતી કેશોદ, જે સૌરાષ્ટ્રમાં સોમનાથની પહેલા
બિફોર સોમનાથ સ્ટોપ છે. ટ્રેન, પ્લેન મતલબ એરપોર્ટ અને બસ બધી સુવિધા છે. તો ત્યાંથી સેવા કેન્દ્ર પરથી આપની સાથે જોડાવાનું હતું. ગઈકાલે સેવાની એક પ્રવૃત્તિ માટે કેશોદ સેન્ટરના સંબંધિત બાલાગામ સેવા કેન્દ્ર પર આવવાનું થયું. એકદમ ખેડ વિસ્તારનું નામ સાંભળ્યું હોય તો ખેડ વિસ્તારનું એકદમ નાનું ગામ છે, ગ્રામ્ય વિસ્તારમાં નાનું, તાલુકાનું નાનું ગામ કહો પણ ગામડાઓની દ્રષ્ટિએ મોટું છે. અને ખેડ વિસ્તાર એટલે થોડો પણ વરસાદ થાય એટલે બેટમાં ફેરવાઈ જાય. અમે બહુ આરામ ને આસાનીથી અહીં પહોંચી તો ગયા પણ કલાક બે કલાકમાં પણ પરિસ્થિતિ બદલતી હોય છે. અને ચારે બાજુ સૌરાષ્ટ્રમાં ખૂબ વરસાદ પડી રહ્યો છે ત્યારે અચાનક ગઈકાલે બપોરે રિટર્ન થઈ રહ્યા હતા તો રસ્તામાં એકદમ પાણી આવી ગયું. બહુ રિસ્ક લઈને કોઈ કોઈ સાધન નીકળતા હતા પણ બહુ પ્રોબ્લેમ વાળું હતું. બધાની સલાહ તો નાની જ આવી રહી હતી એટલે અમે ત્યાંથી રિટર્ન થયા. મનમાં એક જ સંકલ્પ હતો કે આટલા બાબાના બાળકો સાથે આવતીકાલે મીન્સ બુધવારે તો મળવાનું છે, એના માટે શું થશે. કારણ કે અહીં ગામડામાં જલ્દી નેટ મળતું નથી હોતું. પણ બાબાની કમાલ છે, સાંજના જ મેં ફોન દ્વારા કોન્ટેક્ટ કરવાની કોશિશ કરી, થઈ પણ ગયો. અને જો બાબા એના બાળકોના કોઈ પ્રોગ્રામને મિસ નથી થવા દેતા તો આજે મને બહુ ખુશી છે કે એક ગ્રામ્ય વિસ્તારનું બાબાનું સેવા કેન્દ્ર બાલાગામ સેવા કેન્દ્ર પરથી આજે દેશ વિદેશમાં બાબાના બાળકો સાથે મુલાકાત થઈ રહી છે. અને એક આપને જણાવું કે આ કેન્દ્ર પણ બહુ ભાગ્યશાળી છે. કદાચ મોટા મોટા સિટીમાં દાદી જાનકીજીનું જવાનું થયું હોય, ન પણ થયું હોય, પરંતુ આ બાલાગામ સેવા કેન્દ્રનું ઓપનિંગ દાદી જાનકીજી દ્વારા થયું છે. જ્યારે કેશોદ સેન્ટરની સિલ્વર જુબલી હતી સાથે સાથે બાલાગામ કેન્દ્રનું પણ ઓપનિંગ રહ્યું. તો એવા જ્યાં દાદીના સ્વયંના હસ્તોથી કાર્ય થયું છે અને એનું નામ પણ દાદીના નામ ને સ્થિતિ સાથે જોડાયેલું છે, વિદેહી ભવન. તો વિદેહી ભવન માંથી આજે મુલાકાત કરું છું અને મને ખુશી છે કે દાદી હંમેશા વિદેહી રહ્યા, આપણે પણ બાપ દાદા સમાન અને દાદીઓ સમાન આજે સંપૂર્ણ અવ્યક્ત પરિસ્તા સ્વરૂપનો અનુભવ કરીએ. મને લાગે છે કે આપણે બધા જ આ દેહમાંથી પોતાના લાઈટ સ્વરૂપને બહાર કાઢીએ, એક લાઈટના ઓરા સાથે ફરિસ્તા સ્વરૂપમાં આ સાકાર સૃષ્ટિથી પેલે પાર સૂક્ષ્મ વતન તરફ પ્રયાણ કરીએ. મને લાગે છે કોશિશ શબ્દ પણ નથી બોલવાની જરૂરત. આપણે આપણા પ્યારા સૂક્ષ્મ વતનમાં બ્રહ્માપુરીમાં બાપ દાદાની સન્મુખ ઉપસ્થિત થઈ ગયા છીએ. કેટલું સુંદર અને દિવ્ય વાતાવરણ છે. ચાંદનીનો પ્રકાશ હોય એ ટાઈપની સુનહરી ચાંદનીના પ્રકાશમાં એકદમ તેજસ્વી લાઈટ લાઈટ આકારમાં બાપ દાદાને હું નિહાળી રહી છું. બાબાની સન્મુખ, બાબાની શક્તિશાળી દ્રષ્ટિ મુજ આત્મા પર અને આખા બ્રાહ્મણ પરિવાર ફરિસ્તાઓ જે ઉપસ્થિત થયા છે
દેશ વિદેશના ફરિસ્તાઓ એક સાથે સંગઠનમાં બાપ દાદાની નજરથી નિહાલ થઈ રહ્યા છે. થેન્ક્સ કહો બાબાને. બાબા એક સેકન્ડની અંદર આપે તો અમને અહીં બોલાવી દીધા. કેટલું નિર્મળ શુદ્ધ અને દિવ્ય પ્યાર બાબાની દ્રષ્ટિ દ્વારા વર્ષી રહ્યો છે. વચ્ચે બાબા છે કેન્દ્ર સ્થાન પર, સેન્ટર પોઈન્ટ પર, અને આપણે બધા ફરિસ્તાઓ આજુબાજુ બાબાની છત્ર છાયાની નીચે છીએ. જેટલું જેટલું વિઝન તમે ક્લિયર દ્રશ્યને ક્રિએટ કરવાની જે આંતરિક શક્તિ છે એને ખીલવવાની કોશિશ કરશો, એટલો યોગ સહજ સરળ એકદમ ઈઝી થઈ જશે. કેટલું સુંદર સૂક્ષ્મ જગત સંગમ યોગની પરમાત્માને સાકાર મનુષ્ય સૃષ્ટિમાં આવતા પહેલા સૂક્ષ્મ વતનની રચના કરે છે. માત્ર સંગમ યુગ પૂરતી આ રચના પરમાત્માની વિશેષ છે કે જ્યાં બ્રહ્મા વત્સો બાપ દાદાની સાથે પણ મળે છે અને સતયુગી દેવતાઓ સાથેના મિલનનું સ્થાન પણ આજ સૂક્ષ્મ જગત છે. આકારી આકારી લાઈટ લાઈટ ફરિસ્તાઓનું સુંદર સંગઠન. યારા બાબા આજે અમે બધા ફરિસ્તાઓ આપની દિવ્ય દ્રષ્ટિ પ્રાપ્ત કરીને ધન્ય ધન્ય બની રહ્યા છે. પ્યારા બાબા મન અને ચિત્તમાં પણ નહોતું, સંકલ્પ અને સ્વપ્નમાં પણ નહોતું કે અમે ફરિસ્તાઓનું ઝુંડ એક સંકલ્પ એક વિચાર એક લક્ષ્ય સાથે આપને આવી રીતે મળી શકશું. કેટલી લાઇટ લાઇટ સ્થિતિ છે, બિલકુલ હલકા પણ દ્રષ્ટિ આપીને જ બાબા તમે તો અમારો બધો બોજ હરણ કરી લીધો. દ્રષ્ટિના વાઇબ્રેશન થી જ આત્મા બોજ મુક્ત લાઇટ સ્થિતિનો અનુભવ કરી રહેલ છે. ફીલ કરો, એ જ એક દ્રશ્યને સામે ક્રિએટ કરો. એક બાપ દાદા સૂક્ષ્મ વતન અને હું આત્મા ફરિસ્તા સ્વરૂપમાં ઇમર્જ છું. કેટલી આ દિવ્ય અનુભૂતિ છે કે આ સીમ બાપ દાદાની સન્મુખ નો જે દિવ્ય સીમ અનુભવાઈ રહ્યો છે તો યોગની કોઈ મહેનત નથી, બુદ્ધિ બહાર જવાની કોઈ સંભાવના નથી. બાબાનો પ્યાર અને બાબાની શક્તિશાળી દ્રષ્ટિ અને શક્તિઓના વાઇબ્રેશનના ઘેરાવની નીચે
હું બિલકુલ સ્વસ્થ છું, નિર્વિઘ્ન છું, નિર્ભય અને નિર્વેર છું. પ્યારા બાબા કહી રહ્યા છે, ઓ મીઠા મીઠા બાળકો, તમારી તો યાદગાર મનાવાઈ રહી છે ગણેશ ચતુર્થી, ગણેશ ઉત્સવના રૂપમાં. તમે જ ડાયરેક્ટ શિવની સંતાન. હર એક બાળક, હર એક બ્રાહ્મણ આત્મા વિઘ્ન વિનાશક શ્રી ગણેશ છો. બચ્ચો, આપ અપને ઓરિજિનલ શ્રેષ્ઠ સ્મૃતિ કો ઇમર્જ કરો. અપના જો પૂજ્ય સ્વરૂપ હૈ દ્વાપર કલયુગ મે જો ચલતા આ રહા હૈ, ઉસ સ્વરૂપ મે સ્થિત હો જા. જો ભી આપકો ગણેશ કા મૂર્તિ ચિત્ર દેખા હો, બહુત પ્યારા લગ રહા હો, ઉસ મૂર્તિ મે પ્રવેશ હો કરકે બાબા કે સામને ખડે હો જા. વિઘ્ન વિનાશક શિવની ડાયરેક્ટ સંતાન શ્રી ગણેશ છું. મારા તો વિઘ્ન સમસ્યા સંપૂર્ણ નષ્ટ, પરંતુ અહીંથી સમગ્ર વિશ્વના આત્માઓને પણ બાપ દાદાની શક્તિઓને લઈને હું શ્રી ગણેશ સ્વરૂપ આત્મા વિશ્વના બધા આત્માઓને વિઘ્ન વિનાશક બનાવી રહ્યો છું. બધાના વિઘ્નો નષ્ટ થઈ રહ્યા છે. એકદમ દ્રઢ સંકલ્પ, પાવરફુલ સંકલ્પ, નિશ્ચયાત્મક સંકલ્પની સાથે જે તમે વિચારશો એ જ બનશે. બધા વિઘ્નો નષ્ટ થઈ રહ્યા છે. પરમાત્મા શક્તિ પાસે કોઈ પણ વિઘ્ન સમસ્યા બોજની શું તાકાત હોય? વાહરે બાબા, વાહરે હું આત્મા, સ્વયંના શ્રી ગણેશ સ્વરૂપની વિશેષતાઓના સંસ્કારની ઇમર્જ કરું. નાની નાની આંખો છે, એક બાબા સિવાય બીજાને કોઈને નથી જોતી. મસ્તક હાથીનો, દેહ ભાનનો, હું ભારતીય છું, હું વિદેશી છું, હું ખેડૂત છું, હું ડોક્ટર છું, એ શિરને કાપીને હાથીનું મસ્તક, અર્થાત હું મહારથી મહાન આત્મા છું. યાદ કરો, માથું પણ મોટું, જ્ઞાન સાગર પરમાત્માનું સંપૂર્ણ જ્ઞાન પ્રાપ્ત કરી હું માસ્ટર જ્ઞાન સાગર બનેલ છું. વિઘ્ન વિનાશક શ્રી ગણેશ બુદ્ધિમાં સર્વશ્રેષ્ઠ કહેવાયા. મારું જ તો ગાયન છે બાબા, મને આ વિશેષતાઓનો અહેસાસ થઈ રહ્યો છે કે વાહ બાબા,
વિશાળ દિવ્ય મહીન બુદ્ધિનું આપે મને વરદાન આપ્યું છે. કાન મોટા મોટા સુપડા જેવા હર સમસ્યાઓનું સમાધાન, કોઈ પણ આત્મા સાથે ઘટના બને છે, પ્યારથી અને દિલથી શાંતિ અને ધીરજ પૂર્વક સાંભળતા રહો. સંભળાવનારની જે કઈ વાચા કે વર્ણન ચાલે છે એમાં જ એના સમસ્યાનું નિવારણ છુપાયેલું હોય છે. માટે વિઘ્ન વિનાશક હું શ્રી ગણેશાત્મા પ્યારથી સાંભળું છું અને વિશાળ પેટ અર્થાત સમાવી લઉં છું. બાબા કેટલા મહાન આપે અમને બનાવ્યા કે હર કોઈ કાર્યની શુભ શરૂઆત શ્રી ગણેશની સ્થાપનાથી થાય છે. જ્યારે કે સર્વશક્તિવાન તો બાબા આપ છો, પણ આપે બાળકોને કેટલા પ્રત્યક્ષ કર્યા છે. આખા કલ્પમાં છેક અંત સુધી આ યાદગાર બની રહી છે. તો હું પણ આત્મા ફરિશ્તા આત્મા નક્કી કરું છું કે બાબા 200 નાખુનો કા જોર લગાકર હું આપની પ્રત્યક્ષતા માટે, બાપ દાદા આપના નામને રોશન કરવા માટે, જે પણ મારે કઈ કરવું પડે, સર્વસ્વ ત્યાગ, સર્વશ્રેષ્ઠ તપસ્યા, સર્વોત્તમ સેવા અને જે બલિદાન આપવું પડે બાબા, દિલથી હું પ્રોમિસ કરું છું, બધું જ કરી છૂટીશ, પણ આપને પ્રત્યક્ષ કરીને રહીશ મારા જીવન દ્વારા, મારા શ્રેષ્ઠ સંકલ્પોના વાઇબ્રેશન દ્વારા, જ્ઞાનની અમૂલ્ય વાણી દ્વારા અને મારા ઉદાહરણ રૂપ દિવ્ય કર્મો દ્વારા. આપની પ્રોમિસ, આપનો વાયદો સાંભળીને બાપ દાદા પણ બાળકો ઉપર કુરબાન જઈ રહ્યા છે. જો એ બાબાનો પ્યાર અને એકાગ્ર થઈ જાઓ થોડી ઘડીઓ માટે, થોડી ક્ષણો માટે, પ્રભુના પ્યારમાં પરમાત્મા શક્તિને ઝીલવામાં, અહીંયાથી શક્ય હોય તો ગીતની એકાદ લાઈન વાગશે અને પ્રભુ પ્યારમાં મગ્ન થઈ પોતાના દિવ્ય સ્વરૂપને ઇમર્જ કરી વિશ્વ સેવાનું કાર્ય કર્યું. આરામ મિટ જાયેગા અપની
बदल दो, रोग चिंता कम मिट जाएगा, अपनी चिंतन की धारा बदल जिंदगी की इमारत बनी है, ख्याल जैसा भी तुमने किया है, जिंदगी की इमारत बनी है, ख्याल जैसा भी तुमने किया है, बीज बोया है जैसा भी मन ने, पर उसी काट तुमने लिया है, पर उसी काट तुमने लिया है, मेघ सुपिता संकल्प लाओ, दर्शकों का वो खुल जाएगा, आजी आप वैशाली देने तो स्वागत करियो, खूब खूब आभार। तो जेटला पण भाई बहनों जॉइन थया छे ए बधाने पण आजना प्रोग्राम मा अहीं केशोद बालागाम सेवा केन्द्र तरफ थी पण आप सर्वनु स्वागत छे, अभिनंदन छे। आजनो टॉपिक छे व्यर्थ थी मुक्ति। समय अनुसार जीवो आ शब्द हूँ सांभळू छू तो थोड़ो एक अलग थिंकिंग चाले छे। हवे आपणे ब्राह्मण आत्माओ तो समर्थ सकारात्मक अने शक्तिशाली स्थितिमां रहेवा माटे एवा ईजी એટલું નેચરલ નેચર આપણું બની ગયું છે કે વ્યર્થમાંથી મુક્તિ મેળવવાની હવે આપણી પાસે કોઈ કમ્પ્લેન નથી, હું માનું છું। એટલા બધા કાર્ય બાબાએ આપ્યા છે કે વ્યર્થ માટે સમય જ નથી। થોડું દિલથી વિચારશો તો તમે સ્વયં પણ અનુભવ કરશો। આપ બધાની સાથે અહીંયાના પણ લોકલ ભાઈ બહેનો સન્મુખ જ ક્લાસમાં બેઠા છે તો બંને થઈ રહ્યું છે સાથે, તો જરા દ્રષ્ટિમાં બંને બાજુ જોતા રહીશું। તમને એવું નથી લાગતું? સમયની પુકાર છે, સમયનું આહવાન છે કે નેગેટિવની તો વાત જ નથી પણ વ્યર્થ માટે પણ સમય નથી, વ્યર્થ માટે પણ આપણી પાસે ફુરસદ નથી। પહેલા એમ કહેતા હતા કે આત્મકલ્યાણ માટે રાજયોગ માટે મારે ટાઈમ નથી, કરવું છે, સારું લાગે છે, સંદેશ મળ્યો પણ મને ટાઈમ નથી। પણ અભ્યાસ કરતા કરતા આજે અનુભવ આપણો બિલકુલ ચેન્જ, મને ટાઈમ જ ટાઈમ છે પણ સેના માટે છે? આ આધ્યાત્મિક પુરુષાર્થ માટે, કઈ ને કઈ વિભિન્ન પ્રકારની આધ્યાત્મિક ઉન્નતિ માટે, ઈશ્વરીય સેવા માટે। તો બાકી વ્યર્થ માટે મને સમય જ નથી મળતો। તો આવો આપણે બધા વ્યર્થથી મુક્ત આત્માઓ થોડી આપણી પોતાની આંતરિક શક્તિઓની ઓળખવાની કોશિશ કરીએ। તમને ખ્યાલ છે આમ તો આજે વિશ્વની અંદર ધનાઢ્યતાની દ્રષ્ટિએ અને તાકાતની દ્રષ્ટિએ અમેરિકાને સુપર પાવર કહેવાય છે, પણ મને એમ લાગે છે એક શક્તિ એવી છે કે જે સમગ્ર વિશ્વના દરેક આત્મા પાસે છે, પછી એ બાળક હોય, યુવાન હોય, વૃદ્ધ હોય,
બીમાર હોય કે સ્વસ્થ, ભણેલ હોય કે અભણ હોય, બહુ એક મહાન શક્તિ હર કોઈ આત્મા પાસે છે. અને એ શક્તિનો જો આપણે ઉપયોગ કરવા લાગી જઈએ, હું તો એમ કે ઉપયોગ કરીએ, બાબાએ ઉપયોગ કરવાનો જે રસ્તો બતાવ્યો છે એના ઉપર આપણે ચાલવા લાગી જઈએ, એટલે સમર્થ, શક્તિશાળી, અચલ, અડોલ અને એકરસ, મજબૂત સ્વસ્થિતિને પ્રાપ્ત કરી શકીએ. તો એ શક્તિ હરેકની પાસે છે, ચાહે એ આત્મા જ્ઞાની હોય કે જ્ઞાનમાં ન પણ ચાલતા હોય, તો પણ એ શક્તિ છે. જાણો છો એ શક્તિ કઈ છે? દરેક પાસે કઈ શક્તિ છે? મનની, આત્માની અંદર જે મન વિચાર કરવાની, સંકલ્પ કરવાની જે શક્તિ છે, વિશ્વની તમામ શક્તિઓથી સર્વશ્રેષ્ઠ તાકાત વાળી પાવર હોય તો એ છે સંકલ્પ શક્તિ. બધાને ખ્યાલ હશે, કહેવાય છે કે બ્રહ્માજીએ સંકલ્પ દ્વારા સૃષ્ટિની રચના કરી. તો વિચાર તો કરો, સંકલ્પમાં આટલી તાકાત છે કે સૃષ્ટિનું સર્જન થઈ શકે. એક પ્રેક્ટિકલ ન્યૂઝ પેપરમાં એક છપાયેલી ઘટના, જરા અહીંયા એની હું જિક્ર કરીશ. એક બાલ્ય અવસ્થામાં જ હિમાલયની અંદર તપસ્યા માટે એક ભાઈ, એક બાળક નીકળી ગયેલા. 20-25 વર્ષ સુધી તપસ્યા કરતા રહ્યા અને કોઈએ એને કહ્યું કે તમે બચપણથી અહીંયા જ છો હિમાલયમાં, તમને કંઈ પણ સંસારના બારામાં ખબર નથી, તમે બીજાને તમારી તપસ્યાનો લાભ આપો અને તમે પોતે પણ જરા અનુભવ તો કરો. ઠીક છે, જોઈ આવો, કોઈ પણ પ્રકારનું સંસારિક જીવન અથવા અહીંયાની શું બધી પરિસ્થિતિઓ છે એનાથી બિલકુલ અજ્ઞાત એ બાળ વયથી બની ગયેલા તપસ્વી મહાત્મા 25-એક વર્ષની ઉંમરે સંસારમાં પાછા દુનિયાની અંદર એક લોકોની કોઈની સલાહ મળી જોવા આવ્યા. સ્થાન હતું બનારસ, કાશી, વારાણસી. તો ત્યાંથી એ ટ્રેનમાં બેઠા તો લૌકિક જગતનું કે વ્યવહારની ખબર નહોતી. ટીસી આવી ગયા, કહ્યું કે ભાઈ ટિકિટ ક્યાં? તો કહ્યું કઈ ટિકિટ, શું ટિકિટ? ખબર નહોતી ને કે આમાં ટિકિટ લઈને બેસવાનું હોય. તો ટીસીએ કહ્યું ટિકિટ નથી તો ઉતરી જાઓ. ભાઈ યોગી ઉતરી ગયા. ઉતરી બસ એ તો પોતાની મસ્તીમાં હતા. આ બાજુ 10 મિનિટનો હોલ્ટ હતો, ટ્રેનને ઉપડવાનો સમય થયો. ટ્રેને સ્ટીટી પણ વગાડી અને એન્જિન ચાલુ થઈ ગયું. ફ્રન્ટમાં જે એન્જિન હોય, પણ ગાડી ચાલે નહીં. કોશિશ કરી કે શું ફોલ્ટ છે, મિકેનિકને બોલાવ્યા. એન્જિનથી કરીને લાસ્ટ કોચ સુધી, લાસ્ટ ડબ્બો હોય ટ્રેનનો, ત્યાં સુધી બધું જોઈન્ટ આ તે બધું ચેક કર્યું. કોઈ પણ પ્રકારની મિસ્ટેક નહોતી, પણ ખબર નહીં ટ્રેન કેમ ચાલતી નથી. પેલા ટીસીને મનમાં વિચાર આવ્યો કે પેલો યોગી જેને મેં ઉતારી દીધો એ ક્યાં છે? એનું જે આભા મંડળ હતું, લાઈટ કઈ કિનામાં છે? તો ત્યાં સ્ટેશન પર જ એક કેબિન પાસે બેઠેલો હતો ભાઈ આ યોગી. તો ત્યાં જઈને કહે છે ટીસી કે યોગી મહારાજ, સોરી, કઈ વાંધો નહીં, ટિકિટ નથી, તમે ટ્રેનમાં આવી જાઓ. જેવા યોગી ટ્રેનમાં બેઠા, સ્વાભાવિક ટ્રેનમાં ટ્રેન ચાલુ થઈ ગઈ. ન માનવા જેવી વાત લાગે એમાં આજના આ વિજ્ઞાનના યુગમાં પણ આ હકીકતની નોંધ અને એના સમાચાર ન્યૂઝ પેપરની અંદર દિલ્હીથી પ્રસારણ થયેલા. કેવાનો ભાવાર્થ આપ સમજી ગયા હશો કે સંકલ્પમાં તાકાત અને પાવર કેટલી છે.
हाँ, एक अलग बात छे कि लोको कहसे कि तमारी पासे ए शक्ति छे तो तमे पण आवुं कंईक करीने बताओ। बाबाए श्रेष्ठ संकल्पनी शक्तिनो उपयोग क्या अने केवी रीते करवो ए पण एक अलग ज मार्गदर्शन आप्युं छे। नाना नाना चमत्कारो अने परचा बतावामां એ શક્તિનો આપણે મિસયુઝ નથી કરવાનો કે અલ્પ સમય માટે લોકો પ્રભાવિત થાય નહીં। જ્યારે આપણે વાત કરી રહ્યા છે સંકલ્પ શક્તિની તો કદાચ આપને ખ્યાલ હોય કે લંડનની અંદર દાદી જાનકી અને યુરિક ગેલર બહુ મોટા મનોવૈજ્ઞાનિક બંનેનો આમના સામના આમને સામને બેઠક યોજાયેલી ત્યાંનો આલ્બર્ટ હોલ છે લંડનમાં, એ આલ્બર્ટ ફેમસ છે, એ આલ્બર્ટ હોલમાં જ્યારે પ્રોગ્રામ આયોજિત થયો તો બંનેને જોવાના સાંભળવાના અનુભવવાના હતા દાદી જાનકી અને યુરિક ગેલરને। તો પ્રથમ યુરિક ગેલરે કાર્યક્રમ શરૂ કર્યો તો એની પાસે જે એકાગ્રતાની શક્તિ હતી એનાથી એને ભર સભા સભા મતલબ લોકોથી ભરપૂર હતો હોલ, અને લોકોની ગાડીની જે ચાવીઓ હોય એ સંકલ્પ શક્તિથી એકદમ વાળી દીધી। લોકો જોતા રહી ગયા, દરેકની ચાવી વળી ગયેલી હતી અને સંકલ્પ શક્તિથી પાછી વ્યવસ્થિત સીધી પણ કરી આપી। હાથની અંદર પેલો મગ કે એવો કોઈ એવું અનાજ લઈ અને આમ જ અંકુરિત કરીને બતાવ્યું, કોઈ પણ પ્રકારનો પરચો કે નહીં પણ સંકલ્પ શક્તિના આધાર ઉપર। એટલે એવા એવા ચમત્કારિક પ્રયોગો કર્યા કે ખરેખર સભા આખી ખૂબ ખુશ થઈ। અને પછી વારો હતો દાદી જાનકીજીનો। આપણે સારી રીતે જાણીએ છીએ કે દાદી જાનકી પલ પલ કદમ કદમ જે બાબાએ કહ્યું છે એ જ વસ્તુ લોકોને આપી રહ્યા છે। તો એમણે સંગઠનની સભાની અંદર બિલકુલ રાજયોગના અભ્યાસમાં બધાને શાંતિ અને શક્તિનો અહેસાસ કરાવ્યો અને એટલું વાતાવરણ બદલાઈ ગયું આખા હોલનું અને સામે બેસનાર યુરિક ગેલરને પણ એની અનુભૂતિ અહેસાસ થયો। કાર્યક્રમના અંતે એ મહાન એ મનોવૈજ્ઞાનિકે સ્વીકાર કરતા કહ્યું કે મેં પણ મારી શક્તિ ભલે બતાવી પણ દાદીજીએ જે કંઈ યોગથી અનુભવ કરાવ્યો એ અતિ મહાન છે અને એ જીવનમાં લાઈફ ટાઈમ માટે અને હરેક અનુભવ કરી શકે એવો છે। એટલે કહેવાનો મારો ભાવાર્થ, અન્ય લોકો પણ સંકલ્પ શક્તિ અને એ શક્તિનો રાજયોગ દ્વારા સર્વશ્રેષ્ઠ ઉપયોગ જે જીવનનું પરિવર્તન કરી શકવાનું સામર્થ્ય ધરાવે છે એનો સ્વીકાર કર્યો। તો આટલી મહાન આપણી પાસે સંકલ્પ શક્તિ છે છતાં પણ કેમ ક્યાંક ને ક્યાંક સ્થિતિ કોઈ ને કોઈ પરિસ્થિતિને વશ આપણી ક્યારેક દાવાડોળ થઈ જાય, ક્યારેક ટેન્શનમાં આવી જવાય, ક્યારેક ચિંતા થવા લાગી જાય, તો કારણ એક જ છે, મહાન શ્રેષ્ઠ સંકલ્પ શક્તિ કોઈ ને કોઈ રીતે લીકેજ કરીએ છે। લીકેજ, સંકલ્પ શક્તિનું લીકેજ થવું એટલે શું? આમ પણ તમે જુઓ, આપણે એક ઝોલીમાં કોઈ સારી કિંમતી વસ્તુ ભરી હોય પણ નીચે જો છિદ્ર હોય તો શું થાય? વહી જાય કિંમતી વસ્તુ, એ તો પણ નીકળી જાય, ગુમાવી દઈએ। એવી જ રીતે આપણી અહીંયા આત્માની મનની શક્તિ તો પાવરફુલ છે પણ લીકેજને આપણે બંધ કરતા નથી, અથવા એને બંધ કરવાની કદાચ યુક્તિ જે બાબાએ બતાવી એનો પ્રયોગ કરતા નથી। અને ઘણી વખત તો
બાબાના જ્ઞાનમાં આવીને પવિત્રતા ધારણ કરી અન્નની શુદ્ધિનો નિયમ અપનાવ્યો. મુરલી રોજ સાંભળીએ છીએ તો ભક્તિ માર્ગની જેમ એ બધું કરી લીધું એટલે કાર્ય પૂરું થઈ ગયું. આપણી સંકલ્પ શક્તિને લીકેજ થતી અટકાવવી એ આપણે શીખવું જોઈશે, અથવા એના ઉપર અટેન્શન આપવાની જરૂર છે. સામાન્ય રીતે આપણે સમજી શકીએ એવી એક વાત બતાવું છું. કદાચ આપ જાણતા પણ હશો કે આજે એક વિશ્વનો સર્વે કરતા એવો એક અભિપ્રાય સામે આવ્યો છે, મનોવૈજ્ઞાનિક ઓપિનિયન છે, કે આજે 90% લોકો, ધ્યાનથી સાંભળશો, 90% લોકો પાસ્ટમાં જીવે છે, 5% લોકો ફ્યુચરમાં, ભવિષ્યના ઘોડા ઘડવામાં જીવી રહ્યા છે, અને માત્ર કેટલા વધ્યા, 5%. બાકીના જે 5 છે, કદાચ 5 થી પણ ઓછા છે, કે જે લોકો વર્તમાનમાં જીવે છે અને કોઈ પણ ક્ષેત્રની અંદર સર્વોચ્ચ શિખર પર સફળ થઈ શક્યા છે એવા એ જ લોકો જે વર્તમાનમાં જીવે છે. ચેક કરી લઈએ આપણે સ્વયંને, વધારે નહીં કદાચ 24 કલાકમાં તો હજારો સંકલ્પો આવતા હોય છે. એક મિનિટના આપણા વિચારો સામાન્ય રીતે મનોવિજ્ઞાન બતાવે છે 15 થી 20 વિચારો નોર્મલ સ્થિતિમાં વ્યક્તિને આવતા હોય છે, પણ જ્યારે થોડી ચિંતા વધે તો એ 25, 30, એથી પણ ટેન્શન વધે તો 35, 40, 50 અને એથી આગળ વધી જાય તો પછી એને કહેવાય છે માનસિક રોગના શિકાર, એટલે કે ડિપ્રેશન, ફોબિયા, વિભિન્ન માનસિક બીમારીઓના ભોગ થઈ જવાય છે. તો સામાન્ય રીતે વ્યક્તિને જે 15 થી 20 સંકલ્પ ચાલે, એક મિનિટની વાત છે, આપણે 20 સંકલ્પ લઈને ચાલીએ તો 1 કલાકના કેટલા થયા, 1 મિનિટના 20, તો 1 કલાકના 1200 સંકલ્પો, તો 24 કલાકના 1000 સંકલ્પો થઈ શકે છે. માટે આપણે વધુ નહીં, 1 કલાકનું, માત્ર 1 જ કલાકના ચાલતા સંકલ્પો પર આપણે વોચ કરીએ. 1 કલાકમાં મને જે સંકલ્પો ચાલે છે, ચાલેલા છે, એ કયા ટાઈપના રહ્યા, બિલકુલ સાક્ષી ભાવથી જોશો તો મેજોરિટી સંકલ્પો પાસ્ટના. તો અહીં વ્યર્થ સંકલ્પો એટલે પાસ્ટમાં જીવવું, પાસ્ટના વિચારો કરવા, અથવા આવતીકાલની ચિંતા ને આવતીકાલ માટેના ઘોડા, જેને આપણે કહીએ ઘોડા ઘડે છે આ વ્યક્તિ, આજે શું કરવું એની સ્મૃતિમાં નથી, કાલે હું આમ કરીશ, 1 વર્ષ પછી આમ કરીશ, 5 વર્ષ પછી આમ, અને હોય હંમેશા ત્યાં ના ત્યાં. તો મારા સંકલ્પો વિશેષ કયા ચાલી રહ્યા છે, શું હું વર્તમાનમાં બિલકુલ ઉપસ્થિત છું, વર્તમાનમાં હાજર રહું છું, અને કદાચ નામાં જવાબ છે તો આપણો કંટ્રોલ, આપણું મન આપણું સાથી છે, ચંચળ ઘોડો છે, મન માકડું છે, એ બધી વાતો ભૂતકાળની છે, અજ્ઞાનતાની છે. હવે તો આપણે સમજી ગયા છીએ ઈશ્વરીય જ્ઞાનના પહેલા લેસનથી કે હું આત્મા છું અને મન, બુદ્ધિ, સંસ્કાર ત્રણેય મારી સ્વયંની નિજ શક્તિ છે. મન તો મારું પરમ મિત્ર છે, બધા મિત્રોમાં સર્વોત્તમ મિત્ર તો મન છે મારું, બહુ પ્યારું સાથી છે. મનને સમજાવી, મન સાથે સાચી દોસ્તી કરી લઈએ, મનને સુમન બનાવવું એક સેકન્ડની વાત છે, ચપટીની વાત છે. તો પાસ્ટમાંથી નીકળીએ, ફ્યુચરના ઘોડા ના ઘડીએ.
પાસ્ટ એ છે કે જેમાં તમે વિચારો કે ગઈ કાલે કે બે મહિના પહેલા મેં આવું ન કર્યું હોત તો, હું આમ નહીં અને આમ બોલી હોત તો, પણ તમે કોઈ પણ હિસાબે શું પાસ્ટમાં જઈ શકો છો? એક કલાક પહેલા બનેલી ઘટના છે એમાં પણ તમે રિવર્સ જઈ શકો છો? ચિંતન કરો છો, જઈ નથી શકતા તો વેસ્ટ ઓફ ટાઈમ શા માટે? અને ફ્યુચર, ભવિષ્ય જે અત્યારે આવતીકાલે છે, અત્યારે છે જ નહીં. અને એ પણ ખબર છે કે ભવિષ્ય એ જ હોય છે જે વર્તમાન આપણું છે. વર્તમાન શ્રેષ્ઠ તો નિશ્ચિંત છીએ, ભવિષ્ય શ્રેષ્ઠ છે. માટે ભવિષ્યના ઘોડા ઘડવાની બદલે આપણે વર્તમાન સમયમાં ઉપસ્થિત થઈ જઈએ અને યાદ કરીએ કે વર્તમાન પુરુષોત્તમ સંગમ યુગમાં સ્વયં બાપદાદા મારી સામે મોજૂદ છે, ભગવાન મને દિશા નિર્દેશ કરી રહ્યા છે. ગીતા જ્ઞાન દાતા મુજ અર્જુનને ગીતા સંભળાવી રહ્યા છે, ન માત્ર એક મુરલી પૂરતો, પ્રત્યેક કદમ કદમ, પ્રત્યેક ક્ષણ પર એ ગીતા જ્ઞાન દાતા મને માર્ગદર્શન આપે છે. તો હું વર્તમાનમાં એ માર્ગદર્શન નીચે મારા હર ક્રિયાકલાપને કરું. અનુભવ કરશો કે હર ક્ષણ ખુશી, ઉમંગ, ઉત્સાહ, હિંમત, એક અદમ્ય સાહસ અંદરથી જાગૃત થશે. આપણું મન તો ખરેખર શક્તિશાળી છે, પણ આપણે બધા તો પરમ સૌભાગ્યશાળી છીએ કે મનને ઓર પાવરફુલ બનાવવા માટે સર્વશક્તિવાન એની સર્વશક્તિઓ નિત્ય વર્ષાવી રહ્યા છે. નિત્ય એમનો પ્રવાહ આપણા ઉપર આવી રહ્યો છે. ત્યારે આપણે જરૂરી છે મનના લીકેજને પહેલા સમજવાની કોશિશ કરીએ અને પછી એને આપણે બંધ પણ કરી દઈએ. પછી જો જીવન કેટલું સમર્થ શક્તિશાળી બને છે. સામાન્ય રીતે વ્યર્થ એટલે નકામ. જે ખરાબ નથી, નેગેટિવ નથી, ખરાબ નથી, અશુદ્ધ નથી, પણ સારું પણ નથી, કામનું પણ નથી. ઉદાહરણ રૂપે પ્રેક્ટિકલ અનુભવની વાત કરું તો હંમેશા બાબાની સેવા માટે મૃત્યુ નિમિત્તે શાંતિ પ્રવચન, ક્યાંય પ્રદર્શન, ક્યાંય ગીતા પાઠશાળાના ક્લાસ માટે સેવા કેન્દ્ર પરથી બહાર નીકળવાનું થાય. તો એવી રીતે કાર્યક્રમમાં જઈ અને હું રિટર્ન થઈ રહી હતી, સેન્ટર પર પહોંચી બરાબર, અને આજુબાજુ પડોશ પડોશમાં રહેતા હોય તો એવા એક બેન બહાર જ ઊભા હતા. અહીંયા તો ભારતીય સંસ્કૃતિથી તમે પરિચિત છો બરાબર, ડેલી પર ઊભા હતા. તો એકબીજાને આપણે ઓમ શાંતિ અથવા એ લોકો એની માન્યતા હોય તો જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ કહીએ છીએ એકબીજાનું અભિવાદન કરવા, એમ મેં કહ્યું. પણ જરા બેન થોડા દર્દમાં હોય એવું લાગ્યું. મેં કહ્યું મજામાં તો છો ને, તબિયત તો સારી છે ને? તો એકદમ કોઈ વિચારોમાંથી ના માણસ એકદમ જાગૃત થઈ જાય. એવી રીતે એમણે મને કહ્યું કે હા બેન, નહીં તબિયત તો બરાબર છે, પણ તમને ખબર છે? શું ખબર? તો મને કહ્યું સામેવાળા જે આવ્યા છે ને, તો આટલા ટાઈમમાં હજુ તો થોડો સમય થયો ને આવેલા છે, અને તમે જુઓ તો ખરા, એના ફળિયામાં આજે ફોર વ્હીલ આવી ગયું. કલર ટીવી લઈ, ઘણા વર્ષ પહેલાની વાત છે, ફોર વ્હીલ પણ અહીંયા અત્યારે તો કોમન થઈ ગયું, પણ ત્યારે થોડી મોટી વાત ગણાતી હતી. અને કલર ટીવી આવી ગયું. અને આપણે તો આમ તો આટલું સારું કરતા હોઈએ, પણ ખબર નહીં બે પાંદડે થવાયું નથી. મને એટલું તો ખબર હતી કે એ પડોશી બહારથી આવેલા હતા, એમના કોઈ સગા સંબંધી નહીં, પડોશી ખરા, બીજું કઈ જ નહીં. પણ બીજાના સુખને, સુવિધાને, સાધનને, બીજાની પ્રગતિ કે ઉન્નતિને જોઈને અંદર અંદર દર્દ થવું, એ પણ તો
વ્યર્થ છે, બિલકુલ વ્યર્થ છે. અને આવી નાની મોટી બાબતો આસપાસ ઘણી વખત બ્રાહ્મણ પરિવારની અંદર પણ એક બાબાને જોવાની બદલે થોડું થોડું બ્રાહ્મણ પરિવારમાં એકબીજાને જોવાનું શરૂ કરીએ અથવા એના વિશે વિચારવાનું, તો પણ વ્યર્થ આવતા વાર લાગતી નથી. એવી જ એક ઘટના ખાસ કરીને બહેનોમાં કહેવાય છે, પણ કોઈના કોઈ પણ આત્મામાં હોઈ શકે છે, એ કમી છે. વ્યર્થનું એક કારણ, મોટા મોટા જે વિકારો છે એને તો આપણે દૂર કરી દીધા છે, પણ એના જે બાલ બચ્ચા છે ને, જેવી રીતે કે ઈર્ષા, વેરઝેર, બદલો લેવાની ભાવના અને આલસ્ય, અલબેલાપણું, તો એમાં ઈર્ષા પણ કોઈ કમ વસ્તુ નથી. ઈર્ષામાં મનુષ્ય કેટલી હદ સુધી જઈ શકે છે, ઉદાહરણ સાંભળશો તો તમને એવું લાગશે કે આપણે એવું તો થોડું કરીએ, પણ ના, ઈર્ષાને વશ કોઈ પણ આત્મા એવું કરે છે પોતાનું નુકસાન. એક શહેરમાં એક વ્યક્તિ બહુ પ્રગતિ કરી વ્યવસાયમાં, એટલો સુંદર વિશાળ બંગલો બનાવ્યો, આમ લોકો દૂર દૂર થી પણ જોવા માટે આવે. એટલે ભાઈને નશો તો ચડી ગયો અને એક જ વાત, મારા જેવું આટલું સુંદર વિશાળ બંગલો અને મોર્ડન બિલકુલ કોઈને નથી. બન્યું એવું કે હજુ એનું મકાન બન્યું વર્ષ બે વર્ષ ન થયા ત્યાં બીજા કોઈએ પ્રગતિ કરી અને એટલું સુંદર, ખૂબ સુંદર અને ભવ્ય મકાન બનાવી દીધું. હવે લોકોની નજર એના ઉપર જવા માંડી, તો આ ભાઈને મનની અંદર જલન થવા લાગી ગઈ કે આવું શા માટે, પણ હવે કરવું તો શું કરવું, સામેવાળાને નીચે કેવી રીતે પાડવા. એમ એવી સામાન્ય વ્યક્તિ હતી કે કોઈ એવું નેગેટિવ કોઈ કામ કરી દે એવું તો નહોતું, પણ મનમાં સતત જલન. તો જે કોઈ એવા પોતાના હિતે છું લાગે ને એને પૂછે કે મારે શું કરવું, તો એક એવી કોઈ વ્યક્તિએ સમજદારે એને સલાહ આપી કે છે ને, જો તમારે એ જે બનાવી રહ્યા છે તમારાથી મોટું અને લોકોનું ધ્યાન જઈ રહ્યું છે, તો તમે એક કામ કરો, ભગવાનની ભક્તિ કરો અને એ ભક્તિ એટલી તીવ્ર થશે ને તો ભગવાન તમને વરદાનમાં આપશે, જે જોઈએ આપશે, તો એ વરદાનમાં તમે માંગી લેજો અને એ સિવાય બીજો કોઈ રસ્તો નથી. કહ્યું ઠીક છે. તો એમાં શું થઈ ગયું, કહ્યું ભોળાનાથની ભક્તિ કરો એ જલ્દી રીઝાઈ જાય છે. એ ભાઈએ ભોળાનાથની ભક્તિ શરૂ કરી, ખૂબ દિલથી ને ભક્તિ કરી, પણ મનની અંદર એ દર્દ કે હું ભગવાન પાસે વરદાન લઈ લઉં. ભગવાન તો ભોળાનાથ, ભક્તની ભક્તિ જોઈને ખુશ થયા અને પ્રસન્ન થઈને વરદાન માંગવાનું કહ્યું. તો પેલા એ વરદાનમાં કહ્યું, જ્યાં માંગવા જાય છે ને ત્યાં ભગવાને કહ્યું, તું જે માંગીશ ને, ભગવાન તો જાની જાણનાર, ભક્તિ માર્ગની વાત છે પણ બહુ આપણને સારી પ્રેરણા આપે છે. તો કહ્યું, તું જે વરદાન માંગીશ ને એનું ડબલ વરદાન તારા સામે જે પડોશી છે ને એને હું આપીશ. હવે આ ભાઈ વિચારમાં પડ્યા કે હું આ સામે વાળાનો બંગલો છે એનાથી વધારે મોટો માંગી લઉં, પણ પ્રોબ્લેમ એ છે કે એને તો એનાથી ડબલ મળવાનું છે, તો હું કરું તો શું કરું. ભગવાને કહ્યું, બહુ ઓછો ટાઈમ થયો તો માંગી લે. હવે તો એ મૂંઝાઈ ગયો કે જે ચીજ માંગુ આને ડબલ મળશે, મારાથી ઊંચે થઈ જશે, કરવું તો માંગવું તો શું માંગવું. પણ જ્યાં જલન છે, જ્યાં ઈર્ષાની અગ્નિ છે, ત્યાં મનુષ્યની વિવેક શક્તિ છે ને એ નષ્ટ થઈ જાય છે. અને એટલે એને તત્કાળ આપ માંગવાનું હતું, બુદ્ધિ ચલાવી. એ બુદ્ધિ કઈ ચલાવી? કુબુદ્ધિ. અને એને એક વિચાર કર્યો કે હવે કોઈ પણ રીતે હું એનાથી આગળ ન રહી શકું, તો એક વાત કરું, ભગવાન તમે મારી એક આંખને લઈ લો. વિચાર કરો, માણસે શું માંગ્યું, મારી એક આંખ લઈ લો, કારણ કે ભગવાને શું વચન આપ્યું હતું,
સામે વાળાનું ડબલ. તો એને એમ થયું કે હું એક આંખ થી જોઈ તો શકીશ, પણ પેલાની તો બંને આંખો જશે. જુઓ, માણસ ઈર્ષા અને નેગેટિવ ને વશ થાય તો કેટલી હદ સુધી નીચે પહોંચી જાય છે, એવી વિચારસરણી ની ગલત થઈ જાય. સામાન્ય રીતે આપણે એમ વિચારીએ કે આવા આવા વ્યર્થ ને આવા કોઈ સૂક્ષ્મ મનોવિકારો ને વશ આપણે તો સંકલ્પ ન ચલાવીએ, એવું આમ આપણે પોતાને ધોખો આપતા હોઈએ છીએ. પણ બાબા હંમેશા કહે છે ચેકિંગ અને ચેન્જ, હર પલે ચેક એન્ડ ચેન્જ. ચેક કરી લો સ્વયંને, બીજા કોઈ કહેશે કે તમારામાં ઈર્ષા છે, તમારામાં બદલો લેવાની ભાવના છે, તો આપણને ગમશે નહીં અને કદાચ સામે આપણે રિએક્ટ કરી દેશું. એનાથી ઉત્તમ છે કે આપણે ખુદને જાંચ કરીએ. અને આવી જો સૂક્ષ્મ લીકેજ છે તો એને પહેલા બંધ કરીએ અને વ્યર્થમાંથી તો મુક્ત થઈએ. પણ બાબાની આજકાલની મુરલીઓમાં વિશેષ અન્ડરલાઈન કરાવનારી વાત યાદ આવી રહી છે કે સાધારણતામાંથી પણ મુક્ત થાઓ. નેગેટિવમાંથી મુક્ત થયા, વ્યર્થની લીકેજ પણ બંધ કરી દો, પણ સાધારણ પણ નહીં. બાબાની મુરલી સાંભળી, યોગ કર્યો, પછી દિવસ આખો સાધારણ રૂપમાં આપણે ફરતા રહીએ, સ્મૃતિમાં રહેતું નથી. ઘરની અંદર ગયા, કદાચ સંયુક્ત કુટુંબ છે તો દેરાણી જેઠાણી છે, તો હું જેઠાણી એ દેરાણી કેમ મારું કયું, માની સાસુ વહુનો સંબંધ છે. દુકાન પર જાઓ છો, બિઝનેસ પર, તો તમે માલિક છો, પેલા ગ્રાહક અથવા તો માણસો છે તમારા કામકાજની અંદર નીચે કામ કરવા વાળા, તો ત્યાં સ્મૃતિ રહે છે કે હું તો આ બધાનો ઉપરી અધિકારી છું, માલિક છું, ઘરની અંદર હું વડીલ છું, આ મારાથી નાના છે, મેં ઘણી દિવાળીઓ જોઈ છે. તો એ જે બોડી કોન્શિયસમાં આપણે રહીએ છીએ એ પણ વાસ્તવમાં સાધારણતા છે, જે સાધારણતા વ્યર્થમાં લઈ જાય. અને બરાબર યાદ રાખજો, વ્યર્થ નેગેટિવમાં લઈ જતા અને બાબાના ઈશ્વરીય જીવનથી આઉટ કરતા જરા પણ વાર લગાડતા નથી. અને એટલે આપણે સાધારણ રૂપની જીવન શૈલીમાં જીવી રહ્યા હોઈએ તો એને પણ ચેક કરવાની જરૂરત છે. કોઈ પણ સ્થાન પર આપણે હોઈએ, ભલે લૌકિક લોકોની વચ્ચે પણ આપણે હોઈએ, પણ આપણને આપણી અસાધારણ સ્મૃતિ રહેવી બહુ જરૂરી છે કે હું એક પરમાત્માનો દિવ્ય આત્મા ફરિશ્તા છું. બાબાએ મને ચાહે ઘરની અંદર ચાહે બિઝનેસમાં એટલા માટે મોકલેલ છે કે જે આત્માઓ મારા ટચમાં આવે છે એ બધાને હું બાબાના વાઇબ્રેશન આપું, બાબાનો સંદેશ આપું. ઘણીવાર નજીકનાને વાણીથી નથી આપી શકતા, એને પસંદ નથી, તો હું વાઇબ્રેશનથી એની સેવા કરું અને એ આત્માને વાઇબ્રેશન દ્વારા બાબાની નજીક પહોંચાડું. મને બાબાએ કોઈ અન્ય કાર્ય માટે નહીં, સંગમ યોગમાં શિવ પરમાત્માએ અવતરણ કર્યું એમ બાબાની સાથે હું પણ ફરિશ્તા આત્મા આ દિવ્ય કાર્ય માટે અવતરિત થયેલ છું. વારંવાર પોતાના શ્રેષ્ઠ સ્વમાનને જાગૃત રાખશો, સાધારણતા સમાપ્ત થઈ જશે. અને હંમેશા હંમેશા બ્રહ્મા બાબા ચાહે તો બાળકોની વચ્ચે બેઠા હોય, મુરલી ક્લાસ એ તો એક ઓફિશિયલ ક્લાસ રહેતો, પણ દિવસ દરમિયાન બાબા બાળકો સાથે યજ્ઞ સેવામાં પણ જોડાતા હતા, છતાં પણ બધાનો અનુભવ છે કે બાબાનું સાધારણ રૂપ ક્યારેય નહોતું દેખાતું. સાધારણ કામકાજમાં બાબાનું દિવ્ય સ્વરૂપ હર કોઈ અનુભવ કરતા. એક IAS ઓફિસર કલેક્ટર એ સમયે માઉન્ટ આબુ સાકાર બાબાના સમયમાં આવ્યા મધુબનની અંદર, અને બાળકોએ બાબાને સમાચાર પહોંચાડ્યા. બાબા બાળકોની વચ્ચે બેસીને શાક સમારવાની સેવા કરી રહ્યા હતા.
તો બાબાને કહ્યું, બાબા આ તો કલેક્ટર આવ્યા છે. તો હજુ થોડી વાર થઈ હતી, બાળકોને બાબા ઉમંગ ઉત્સાહ ભરી રહ્યા હતા કે આ કયા યજ્ઞનું તમે કાર્ય કરી રહ્યા છો. સ્વયં ભગવાને આખા કલ્પમાં એક જ વાર યજ્ઞ રચેલો છે અને એ યજ્ઞની સેવા, એ યજ્ઞનું ભોજન બનાવવાનું કાર્ય આ તમને મળ્યું છે. પદ્માપદમ ભાગ્યશાળી છો એની વચ્ચે આ સમાચાર. બાબાએ કહ્યું, કોઈ બાત નહીં બચ્ચે, ઇનકો યહાં બુલા કરકે લાવો. કલેક્ટર આવ્યા, જોયા બાબાને, એકદમ બાબા સાધારણ વેશભૂષાની અંદર બાળકો સાથે કાર્ય કરી રહ્યા છે, પણ એ આઈએએસ ઓફિસર પણ એકદમ સ્તબ્ધ રહી ગયા કે આ એક અસાધારણ વ્યક્તિત્વ, બિલકુલ બાબા દ્વારા લાઈટ લાઈટનો સાક્ષાત્કાર થયો. અને ત્યાં બાબાની પાસે, જ્યાં સાફ સમર્થ હતા ત્યાં બાબાની પાસે જઈ અને દંડવત પ્રણામ કર્યા. તમે વિચાર કરો, એક આઈએએસ કક્ષાના ઓફિસર, અને પાછળથી અનુભૂતિમાં એને જણાવ્યું અન્ય ભાઈ બહેનોને કે મને જે એ ઈષ્ટદેવને માનતા હતા એ ઈષ્ટદેવનો સાક્ષાત્કાર થયો. વિચાર કરો, વિચાર કરો કે આપણી સ્મૃતિ સાક્ષાત્કાર કરાવી શકે છે. બ્રહ્મા બાબા ક્યારે પણ વ્યર્થ, નેગેટિવ તો નહીં પણ વ્યર્થ અને સાધારણતામાં રહ્યા નહીં. ભલે કર્મ તો સાધારણ કર્યું, બાળકોની સાથે યજ્ઞ સેવાનું કોઈ કામ નાનું છે કે મોટું છે ક્યારેય વિચાર્યું નહીં, પરંતુ અંદરની સ્મૃતિ બિલકુલ અસાધારણ, મહાન અને દિવ્ય બનાવી રાખી. બાબા હંમેશા કહે છે ફોલો ફાધર, અને અવ્યક્ત મુરલીમાં બાબાનો ઈશારો છે કે જે દ્રષ્ટિથી ભગવાન તમને જુએ છે એ જ દ્રષ્ટિથી તમે સ્વયંને જુઓ છો. બહુ સમજવાની વાત છે. બસ આટલો જ પ્રયત્ન કરીએ ને, બાબા જે દ્રષ્ટિથી જુએ છે, જેમ કે હમણાંની એક અવ્યક્ત વાણીમાં બાબાએ કહ્યું કે વિશ્વ કા ભાગ્ય વિધાતા ઓર વરદાતા, અપને માસ્ટર ભાગ્ય વિધાતા વરદાતા, અને એથી પણ એક આગળ બાળકો માટે વધુ ટાઈટલ આપ્યું, વિધિ ઓર વિધાન, વિધિ વિધાન વિધાતા બચ્ચો કો દેખ રહે હૈ. મતલબ વિધિ દ્વારા વિધાન નક્કી કરવા વાળા ભવિષ્યના આવા નિર્માતા બાળકોને બાબા જોઈ રહ્યા છે. તો તમે વિચાર તો કરો, ભગવાન ભાગ્ય વિધાતા છે, ભગવાન વરદાતા છે, પણ બાળકોને પણ શું ટાઈટલ આપ્યું, વિધા માસ્ટર ભાગ્ય વિધાતા. માસ્ટર ભાગ્ય વિધાતા મીન્સ પોતાનું ભાગ્ય તો સર્વશ્રેષ્ઠ મહાન તો બનાવે જ, પણ એ અન્યનું પણ ભાગ્ય મહાન બનાવવા વાળા આત્માઓ છે. યાદ કરો, શું એ શ્રેષ્ઠ સ્વમાનને તમે ઇમર્જ રાખો, કેટલી અંદરથી શક્તિની મહેસૂસતા કે અરે હું તો ભાગ્ય અન્યનું બનાવનાર છું, અને એના માટે સાધારણ વિચારો તો ક્યાંય સમાપ્ત થઈ જશે. મારી સાથે જ આવું કેમ થાય છે, મારા જ ભાગ્યમાં આવું લખ્યું છે. હવે શબ્દ કદાચ બદલી નાખીએ છીએ કે ડ્રામાની અંદર મારો આવો જ પાર્ટ ક્યાંક નોંધાયેલો છે, શું મને તો ખબર પડતી નથી. આ આપણે સાધારણ શબ્દો નથી બોલતા, સ્વયંને શ્રાપિત કરીએ છીએ, સ્વયંને વરદાનોથી વંચિત કરીએ છીએ. એટલે જિમ્મેવારી તો એક બાજુ રહી, સ્વયંના ભાગ્યને લકીર લગાડવાનું કામ કરીએ છીએ. એટલે હવે સમય પ્રમાણે આપણે બ્રાહ્મણ આત્માઓ સાવધાન થઈ જઈએ, શ્રેષ્ઠ સ્વમાનને હર સમયે ઇમર્જ રાખીએ. તો આવો આપણે થોડી મિનિટો શ્રેષ્ઠ સ્વમાનનો અભ્યાસ, જેમ એક આપણે હમણાં કર્યો, હું શિવ પુત્ર શિવ સંતાન કોણ છું, શ્રી ગણેશ, અર્થાત વિઘ્ન વિનાશક. તો આજે
જે જ ઘોર કળિયુગનો સમય, તો કોઈ ને કોઈ પરિસ્થિતિ અને વાત હર કોઈની સામે હશે, પણ આજે આપણે પોતાના વ્યક્તિગત જીવન માટે, આપણા પરિવારિક જીવનમાં કોઈ વિઘ્ન સમસ્યા હોય તો એ માટે વિશેષ એક યોગનો પ્રયોગ કરીએ. સ્વમાનથી હર કોઈ વિઘ્ન નષ્ટ થઈ શકે. સ્વમાન, લૌકિક રીતે સ્વમાનનો અર્થ નથી કરવાનો. લૌકિકમાં તો સ્વમાન એટલે હું કોઈના ઘરે ગઈ, મારા ઘરે આવ્યા તો મેં તો એને ભોજન વગેરે જવા ન દીધા, બધું એનું આગતા સ્વાગતા કરી. હું એના ઘરે ગઈ, મને પાણીનું પણ પૂછ્યું નહીં, મારું સ્વમાન થોડું રહ્યું. એ સ્વમાન નહીં, એ તો વાસ્તવમાં દેહભાનની વાત છે. સ્વમાન, સ્વ એટલે આત્માનું માન જેમાં જળવાય એ સ્થિતિ બનાવી રાખવી, અને આત્માનું સન્માન શેમાં છે, જે આત્માના સેવન ક્વોલિટી છે ને, સાત ગુણો, આત્માના એ સાત ગુણો સતો પ્રધાન સ્વરૂપમાં સ્થિર રહેવું. એટલે કે સામે કદાચ પાણીનું ન પૂછ્યું અથવા અપમાન કર્યું તો પણ હું સ્વમાન એટલે મારી શાંત સ્વરૂપની સ્થિતિ, મારી મુજ આત્માનું જે પવિત્ર સ્વરૂપ છે એ સ્વરૂપની સ્થિતિમાંથી હું નીચે ન આવું. અંતરાત્મામાં વિવેકની જ્યોત પ્રગટેલી છે કે હર આત્મા એનો રોલ પ્લે કરે છે, એટલે કોઈ એનો પ્રભાવ નહીં, કોઈ એની ઇફેક્ટ નહીં, એ છે સ્વમાન. તો આવો સ્વમાનનો અભ્યાસ જ આપણને સર્વ વિઘ્નોથી મુક્ત કરશે. સર્વ સમસ્યાઓનું સમાધાન બહાર ક્યાંય નથી, અહીંયા જ છે. એનું ઉત્પત્તિ સ્થાન પણ અહીંયા જ છે. યુદ્ધનો જન્મ, કોઈએ કહ્યું છે યુદ્ધનો જન્મ માણસના મનથી જ થાય છે, તો એનો એની સમાપ્તિ, એનું સમાધાન પણ ક્યાં છે? માનવ મનમાં સમાયેલું છે. એ સમાધાનને આપણે સામે લાવીએ, મનની અસીમ શક્તિઓને જગાડીએ, શ્રેષ્ઠ સ્વમાનને યાદ કરીએ. તો આવો આપણે આપણા વિશ્વ કલ્યાણકારી સ્વરૂપને ઇમર્જ કરીએ. કારણ કે સંધ્યાકાળનો સમય, સંધ્યાકાળનો ટાઈમ વિશ્વના આત્માઓને સકાશ આપવાનો, સેવા કરવાનો ટાઈમ છે. તો આવો મને એમ લાગે છે કે આજના યોગને સહજ કરવા આપણે પરમધામ અને સૂક્ષ્મ વતનને અહીંયા લાવીએ. કેટલું સુંદર અહીં ઇન્ડિયામાં પ્રભાત અને આપને ત્યાં સંધ્યાનો ટાઈમ છે, બંનેનો સુમેળ છે. ખરેખર પ્રકૃતિ પણ, પ્રકૃતિ પતિ આત્માઓની સેવા માટે તડપી રહી છે. પ્રકૃતિનો હર નજારો આત્માને પ્રસન્ન કરે છે. કદાચ એનું રૌદ્ર રૂપ પણ ક્યારેક ક્યારેક દેખાય, તો પણ પ્રકૃતિનો આદિ અનાદિ ગુણ દાતાનો છે, દેવાનો છે, કણનું મન કરીને આપવાનો છે. સતયુગથી કરીને પ્રકૃતિ તો દાતા બની રહી, દેતી રહી. આજે પણ એને પોતાનો મહાન ગુણ ગુમાવ્યો નથી, પણ આપણે બધા દાતા દેવા વાળા દેવતા બદલી ગયા, લેવતા બની ગયા, પ્રકૃતિનું શોષણ કર્યું. એટલે જે થોડું ઘણું કઈ રૌદ્ર રૂપ દેખાય એની પાછળ પણ જવાબદાર આપણે મનુષ્યાત્માઓ છીએ. એટલે આવો આપણે મનુષ્યાત્માઓથી પોતાના જીવનને ઉપર ઉઠાવ્યું છે ફરિશ્તા સ્વરૂપમાં. પ્રકૃતિ આપણી રચના છે, એ પણ આપણી સાથે છે, સહયોગમાં છે. એટલા માટે
પ્રકૃતિના તત્વોને દેવતાના ટાઇટલની ઉપાધિ આપી છે. જલ દેવ, અગ્નિ દેવ, વાયુ દેવ, આકાશ દેવ, પૃથ્વી માતા, ધરતી માતા, દેવ દેવીઓનો ઉપાધિ આપી છે. તો એ પ્રકૃતિ પણ આપણી સાથે છે અને બહુ જ પ્યારથી આપણો પરમ પિતા ઉપર પૂરો અધિકાર છે. માટે પ્યારા બાબાને રિક્વેસ્ટ કરીએ છીએ કે ઓ વિશ્વ કલ્યાણકારી, વિશ્વ પરિવર્તક, સર્વશક્તિવાન પ્યારા બાપ દાદા, આપ અહીં જ પધારો. હંમેશા બાબા કહે છે, હું તો બાળકોનો ઓબિડિયન્ટ સર્વન્ટ છું અને આપની યાદને, આપનો અવાજ સાંભળીને બ્રહ્મલોકથી ચમક ચમક ટીમ ટીમ કરતી જ્યોત નિરાકાર શિવ બાબા પરમધામ બ્રહ્મલોકથી આવી ગયા છે સૂક્ષ્મ વતનમાં અને બ્રહ્મા બાબાના તનમાં ભૃકુટીમાં પ્રવેશ કરીને ચમકી રહ્યા છે બાપ અને દાદાની સુંદર પ્રકાશિત જ્યોત. સત્યમ શિવમ સુંદરમ. સૂક્ષ્મ જગતમાં દિવ્ય પ્રકાશમય ફરિસ્તારૂ કાયાને લઈ અને બાબા અહીં સાકાર વતનમાં બાળકોની સમક્ષ આવી ગયા છે. ઇમેજ કરો, બહુ સહજ રૂપથી બાળકોને યોગ્યુક્ત કરવા માટે સામે જ બાબાનું આપ ચિત્ર નિહાળી રહ્યા છો. પણ ચિત્ર નહીં, ચિત્ર દ્વારા ચૈતન્યમાં બાપ દાદા સન્મુખ ઉપસ્થિત થઈ ગયા છે અને કહી રહ્યા છે, આવો મેરે પ્યારે મીઠે ફરિશ્તો, વિશ્વ કો સકાશ દેને કી સેવા કરે. સંપૂર્ણ વિશ્વ કો આજ જરૂરત હૈ, સબસે બડી આવશ્યકતા હૈ શાંતિ ઓર ખુશી કી. મે આત્મા દેખ રહી હું બાબા કે નૈનો સે નિકલ રહા વો પ્રકાશ, એક લાઇટ હાઉસ, માઇટ હાઉસ કે માફિક ચારો તરફ શાંતિ ઓર ખુશી કે વાઇબ્રેશન્સ વાઇબ્રેટ હો રહી. મે આત્મા અપને સારે ફરિશ્તો કે સંગઠન મે બહોત ખુશીઓ કા અનુભવ કર રહી. વાહ બાબા, આજ તો હમારે નિમંત્રણ પર આપ સ્વયં અપના દિવ્ય લોક છોડ કર હમ બચ્ચો કે બીચ મે આ ગયે. બાબા ઇશારા કર રહા હૈ, ચલો બચ્ચે, ચલો બચ્ચે. બાબા ચલો ચલો કહીને લઈ જઈ રહ્યા છે. વિભિન્ન દેશોની યાત્રાએ ભારતના પણ બધા સ્ટેટ ઇમર્જ છે,
સમગ્ર એશિયા ખંડ, સંપૂર્ણ અમેરિકા ખંડ, ઓસ્ટ્રેલિયા, આફ્રિકા, યુરોપ, પાંચેય મહાદ્વીપ, અને એમાં રહેલા બધા જ આત્માઓ દિવ્ય ફરિસ્તાઓ દ્વારા મળતી શાંતિ અને ખુશીની શક્તિના કિરણોને પ્રાપ્ત કરી જે પણ કર્મની અંદર જોડાયેલા છે ત્યાંથી કંઈક એક અલગ લહેરનો એક રિંગટોનની માફક એક આંતરિક ખુશીનો અનુભવ કરી રહ્યા છે. ત્યાં ક્યાંથી આવી રહી છે શક્તિ? ક્યાંથી પ્રસન્નતાના વાઇબ્રેશન આવી રહ્યા છે? એક રસ, ખુશી અને પ્યાર, પ્રભુનો પ્યાર અને દિવ્ય શાંતિ સર્વત્ર ફેલાતી જઈ રહી છે. જ્યાં આપ હર એક ફરિસ્તા ઉપસ્થિત છો ત્યાં પણ આજુબાજુ પરિવાર, ઘર, સંપૂર્ણ શહેર અને એ જોતા રહો એ વાઇબ્રેશન દૂર દૂર પાંચેય ખંડોમાં વિશ્વના સમગ્ર આત્માઓ સુધી પહોંચી રહ્યા છે. એકાગ્ર થઈ જઈએ, પ્રભુ પ્યાર, પ્રભુ દ્વારા પ્રાપ્ત ખુશીના વાઇબ્રેશનો ફેલાવવા. હું દિવ્ય આત્મા છું, મહાન આત્મા છું, શ્રી ગણેશ છું, નિશ્ચિંત છું, નિસ્ફિકર છું, નિડર અને નિર્વેદ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. ઓમ શાંતિ.